જોહાર સાથે મિત્રો, એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક પંચમહાલના ગાયક કલાકારની સાથે થોડી ઘણી વાતચીત કરીશું. એ હોય સિંગિંગની લાઈનમાં છે, એ રીતે ટીમલીમાં રસ જાગ્યો અને એ બધી વિશે વાત કરશું. જેમનું નામ છે દિનેશ રાઠવા. તો હવે આપણે જે છે એમને થોડા ઘણા સવાલ કરીશું કે ગાવાની લાઈનમાં કઈ રીતે આગળ આવે. તો પહેલો સવાલ તો એ જ કરીએ કે દિનેશભાઈ, આપણે તમારું ગામ અને નામ જણાવી દેજો. મારું નામ છે દિનેશ રાઠવા અને ગામ છે મારું આંબાપુર. પંચમહાલ જિલ્લા અને ઘોઘંબા તાલુકો. બરાબર. દિનેશભાઈ, જે તમને આપણે જે તમારા શું કે સબસ્ક્રાઈબર હોય છે એમને જાણવાનો મતલબ રસ હોય કે ક્યારથી તમને રસ જાગેલો કે ગાવાની લાઈનમાં? જે આપણે પેલા મેં 2015 થી એના જે પેલા મેં મૂવી જોવા જતો હતો. પેલા જે ફિલ્મો નહીં આપણે વડોદરામાં ચાલે ટોકીસ આપણે દેશી ભાષામાં ટોકીસ, એટલે ટોકીસ માં પેલા જતા હતા અને વિક્રમ ઠાકોર ના પિક્ચર આવતા હતા. બહુ મજા આવે જે પેલા, એટલે ટોકીસ માં આપણે પિક્ચર જોવા એટલે મજા આવે. બરાબર ને? એટલે પહેલેથી આપણે ટોકીસ માં જઈએ મજા આવે. વિક્રમ ઠાકોર ગીત ગાવે એટલે મને મજા આવે. એટલે મને એવું લાગ્યું કે મેં કઈક આગળ કરું સિંગિંગ. મેં મારી જાતે કઈક ગાઈ શકું એમ નક્કી કર્યું. એટલે આપડા ગોજલી ગામના MS ભાઈ રાઠવા છે, હરીશ રાઠવા છે, એ ટાઈપનો એ મને ફોન કર્યો કે તમે કઈક કરો, સિંગિંગ કરો. એટલે પેલા મેં આણંદ પહોંચ્યા માસ્ટર સ્ટુડિયોમાં પહેલું રેકોર્ડિંગ. હે ને? બરાબર. પહેલું રેકોર્ડિંગ કયું કરેલું? હા, એટલે આણંદમાં અમે ગયા. પેલું તો બીક લાગતી હશે. સાચી વાત છે, પહેલી વાર ગાવા જવું એટલે સ્ટુડિયોમાં નવું બધું લાગે એટલે ગભરામણ થતી હશે. એટલે પછી હવે રેકોર્ડિંગ કર્યું એટલે તમને મેં ગઈ હમણાં. ગુલાબ મોગરાનું ફૂલ રે જોવાનડી, કરમાઈ ના કરમાઈ રાધાનડી, પથ્થર જેવું તારું દિલ રે જોવાનડી, શરમાઈ ના શરમાઈ રાધાનડી. હા, મારું સોંગ આ ટીમ ચાલી ગયું હતું. હા, એ ટાઈમે મારું સોંગ ચાલી ગયું અને પછી મેં રેકોર્ડિંગ નહીં કર્યા. અને પછી જે ઉનાળાની સીઝન માં નહીં બહાર પડ્યા, પણ પછી એટલે સીઝન વગર ના બહાર પડ્યા. મતલબ જે લગ્ન પડવો છે પણ તે ટાઈમે નહીં પડ્યું ને. હા, બરાબર. એવું છે ને. તો દિનેશભાઈ ની શરૂઆત એ રીતે થયેલી કે વિક્રમ ઠાકોર ના પિક્ચર જોવા જતા અને વિક્રમ ઠાકોર ગાવતેલો એને જોઈને રસ જાગ્યો. એવી રીતે કોઈ જોડેથી માણસ ઇન્સ્પાયર થાય. ધારો કે હવે દિનેશભાઈ ને જોઈને હોય કોઈ ઇન્સ્પાયર થયા હશે ઘણા બધા. મેં એવું સાંભળ્યું કે તમે બેન્ડ હોય ચલાવો છો. બેન્ડ નું હે ને? બેન્ડ હોય તમારે છે ને પોતાનું બેન્ડ છે ને? તો શું નામ છે બેન્ડ નું? જે અમારું બેન્ડ છે આપણે આ કેશભાઈ રાઠવા છે જોડે, એમના ભાઈ સંજયભાઈ છે. એમનું સંજયભાઈ નું બેન્ડ છે આશીર્વાદ બેન્ડ આંબાપુર. આશીર્વાદ બેન્ડ આંબાપુર જે પેલા લાયા હતા. અમે 9મા ધોરણમાં ભણતો હતો જે સાગટાળા સ્કૂલમાં. ત્યારથી બેન્ડ લાયા હતા. આશીર્વાદ બેન્ડ રાખ્યું નામ અને બીજું બદલ્યું, ફરી બદલ્યું, એમ બદલ કર્યું. એટલે તમે 9મા ધોરણમાં હતા ત્યારથી બેન્ડમાં ગાવા જશો? હા, બરાબર. ત્યારથી બેન્ડમાં ગાઉં છું. અને કેસો ના આવડે તો પછી પાછો કોઈ એકબીજાને પૂછું, પાછો ફરી પૂછું. એમ કરતા મસ્ત આવી ગયું. પછી કઈક મેં કરું એમ સિંગિંગ લાઈનમાં. બરાબર. એ ટાઈપનું આ કેશભાઈ રાઠવા મને બહુ સપોર્ટ આપ્યો. એટલે એ ટાઈપનું પછી કર્યું, આમ રેકોર્ડિંગ કર્યું. પછી સરસ આવ્યું ને બેન જોઈ શીખી ગયું અને કેશ શીખી ગયું. બરાબર. જે વખતે તમે બેન તમે આમ ગાવા જતા પહેલી વાર ગાવા જેવું તો બધા લોકો ઉભા હોય આમ ભાડીને તમે આમ ગાવો તો કેવું લાગે? બીક જેવું નહીં લાગે? હા, તો બીક તો લાગે લાગતી, ગભરામણ લાગે એમ કરતા પછી ટેવ પડી જાય ને. બરાબર. અને જે વખતે બેન્ડ માં ગાવા છે તે મતલબ ઘરના કશું કીધું નહીં કે બેન્ડ માં કમ ગાવે? હા, ઘરના કે ગાવો તમે મસ્ત ગાવો, વાંધો નહીં, તમારી રીતે તમે ગાવો, વાંધો નહીં, એને સપોર્ટ કરતા રહેશું. એમ ઘરના પણ સપોર્ટ આપે છે એટલે વાંધો નહીં. સારું કેવાય, ઘરના સપોર્ટ કરે છે એટલે સારું કેવાય. ને સિંગિંગ ની લાઈન માં ધીમે ધીમે આગળ વધે છે. અને બેન્ડ હજુ સુધી ચલાવો છો કે કઈ રીતે? હા, બરાબર. હજુ આપણે લોકડાઉન માં વધારે ચાલ્યું કારણ કે ડીજે બંધ છે આપણે. લોકડાઉન માં ડીજે બંધ એટલે વધારે ચાલી ગયા. બરાબર. એટલે હજુ બી કોઈને બેન્ડ માટે કોન્ટેક્ટ કરવો હોય તો કોન્ટેક્ટ કરી શકો છો. મારો નંબર છે દિનેશભાઈ નો નંબર નીચે મેં નાખી દઈશ ડિસ્ક્રિપ્શન માં.
તો તમારે ક્યારેક લગ્ન में હોય ને કઈ બેન્ડ કઈક જરૂર હોય તો બેન્ડ में કોન્ટેક્ટ કરી શકો છો એમ. અને બીજો જે સવાલ કરું હવે તે દિનેશભાઈ તમે મતલબ ભણવાનું કેટલું બધી ભણ્યા? મેં તો ભણવાનું 12 સુધી કરી. 12 સુધી. જે સાકતાળા સ્કૂલમાં ભણતો હતા પેલા જે મને MS ભાઈ ફોન કર્યો કે તમે સિંગર ની લાઈન માં આવી, બરાબર. એટલે પછી એવું થયું કે મને ભણવાનું કરું પેલું કરું બધું બે બાજુ એટલે પછી 10 પાસ એમને એમ કરી નાખ્યું, વાંધો નહીં. 11મું કર્યું એટલે સિંગર ની લાઈન માં આણંદ જતા રહ્યા. એક કેસર કરી નાખી, પછી ત્યાંથી ભણવાનું છોડી દીધું. 12 સુધી ભણ્યો અને 12 પરીક્ષા આપી નહીં. બરાબર, 12 પરીક્ષા એટલે 12 સુધી. હા, 12 સુધી. આપણે જે છે બીજો સવાલ કરીશું કે આપણે જે એ ગીતો લખે છે તે ગીતો કેવા પ્રકારના લખે છે? જે પહેલાથી વધારે ગીતો લખ્યા છે અને રેકોર્ડિંગ થોડા કર્યા છે. એટલે વિક્રમભાઈ રાઠવાનું ગીત લખ્યા છે જે લવર માટે લીધી લોન, અને આજ કરી લઈને લેર કાલે વાળી દેશું વેર. એ ટાઈપના બધા બહુ ગીતો લખ્યા છે. પહેલાથી મેં વધારે ગીતો લખ્યા છે. મતલબ ગીતો વધારે તમે બીજા નાલો છો, ગીતકાર પણ છે, એમને ઘણા બધા ગીતો લખે છે. હજુ હોય મતલબ ગીતો લખો છો કે કઈ રીતે? હા, ગીતો લખું છું અને સિંગિંગ પર કરું છું, ગાઉં છું જાતે બધું. બરાબર, સારું કેવાય. આ રીતે તમે હોય સપોર્ટ કરતા રહેજો. આપણે જે છે દિનેશભાઈ ને આંબાકુટ ગામ થી, અને એમની કોઈ ઘણી બધી ટીપલીઓ છે ને ગીતકાર હોય છે, તો સપોર્ટ કરજો આવી રીતે. અને નવા કલાકારોનો મેં હોય તમને કોન્ટેક્ટ મતલબ વાતચીત કરાવતો રહી, તમારી આગળ કઈક વાતો લાવતો રહે એમ. તો મને હોય સપોર્ટ કરજો અને દિનેશભાઈ ને હોય સપોર્ટ કરજો. બસ હવે બીજું કઈ નહીં. બીજું કઈ કેવું છે તમારે? હવે છેલ્લે મારે એટલું જ કેવું છે, આપણે કમાવાની તમારી ચેનલ ચાલે છે અને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો આગળ જેટલું પણ એમ. અને આપણા રાઠવા સમાજમાં એવું નામ એવું ગૌરવ કર્યું છે મસ્ત, અને એના માટે મારે કઈક ગાવું હોય, બરાબર ને કમલેશભાઈ? હા, મારા માટે કઈક ગાવે છે ભાઈ. દોસ્ત મારો જીગર જાન લાખો માયે, દોસ્ત મારો જીગર જાન લાખો માયે, તારી મારી દોસ્તી માં નથી મતભેદ, તારી મારી દોસ્તી માં નથી મતભેદ. જય માતાજી દોસ્તો, જય માતા. થેન્ક યુ સો મચ દિનેશભાઈ, અને ખૂબ ખૂબ આભાર થોડો ટાઈમ કાઢ્યો અમારા માટે બી, અને અમારા જે ઓડિયન્સ છે એમને થોડી ઘણી વાતો તમારી લાઈફ વિશે જણાવી તે બદલ ખૂબ ખૂબ આભાર. અને હવે ક્યારેક મળતા રહેજો, હા ને? આવો ત્યારે મળતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો દોસ્તો. અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.